નમસ્કાર, ન્યૂઝ ફોકસમાં હું જીગર ગઢવી આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ મુખ્ય સમાચારથી. અનામત આંદોલન દરમિયાન હળવા ગુનાની 74 એફઆઈઆરના 382 લોકો સામે કેસ પડતા મૂકવાનો ગુજરાત સરકારનો નિર્ણય. કુલ ધરપકડ કરાયેલ 1,750માંથી 1,736 જામીન પર છે મુક. ગંભીર ગુનાના 14 લોકો જ હજુ જેલમાં. ખેતીને વધુ વળતરયુક્ત બનાવવા નવી જાતના પાક બિયારણ તથા ટપક સિંચાઈ અપનાવવા મુખ્યમંત્રી આનંદીબેન પટેલનો ખેડૂતોને અનુરોધ. દેવગઢ બારિયામાં મધ્ય અને ઉત્તર ગુજરાતના 9 જિલ્લાઓના રવિ કૃષિ મહોત્સવમાં લાભાર્થીઓને 3.31 કરોડની સાધન સહાયનું કર્યું વિતરણ. કર્ણાટક બાદ દેશનું બીજું અને ગુજરાતનું પ્રથમ ધુમાડા રહિત ગામ બનતું મહેસાણા જિલ્લાનું ગોવિંદપુરા. ગામના તમામ ઘરોમાં ચૂલાની જગ્યા લીધી એલપીજી ગેસ જોડાણે. કેરોસીન અને લાકડાની બચત સાથે પર્યાવરણ સુરક્ષામાં પણ વિપુલ યોગદાન આપી રહ્યું છે નાનકડું ગામ. અમદાવાદ રેલવે સ્ટેશને આઈઆરસીટીસીનું દેશનું પ્રથમ વેજ કિચન કાર્યરત. હૃદયરોગના દર્દીઓને કેલરી ફ્રી ભોજન આપવાની પણ વ્યવસ્થા. 2 કલાક પૂર્વે ઓનલાઈન કે ટોલ ફ્રી નંબર પર બુકિંગ કરાવી પ્રવાસી મેળવી શકશે સાત્વિક અને ટેસ્ટી ભોજન. 21 જાન્યુઆરીએ યોજાનાર 84 વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે ભાજપા તરફથી ઉમેદવારી નોંધાવતા ઝંખના પટેલ. ઝંખના પટેલના પિતા રાજા પટેલના નિધનથી ખાલી પડી છે બેઠક. કોંગ્રેસના ઉમેદવારની જાહેરાત હજુ બાકી. પંજાબના પઠાણકોટના એરફોર્સ સ્ટેશન પરના આતંકી હુમલાને જવાનોએ બનાવ્યો નિષ્ફળ. સલામતી દળો દ્વારા તમામ 5 આતંકીઓ ઠાર. સંરક્ષણ મંત્રીએ યોજી દિલ્હીમાં સમીક્ષા બેઠક. હુમલાનો જડબાતોડ જવાબ આપવાનું જણાવતા રાજનાથસિંહ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પઠાણકોટ ઘટનામાં સુરક્ષા બળોના શૌર્યને બિરદાવ્યું. કર્ણાટકમાં સત્તુર મઠ શતાબ્દી સમારંભમાં કહ્યું, માનવતાના દુશ્મન નથી સહી શકતા ભારતનો વિકાસ. અવધૂત દત્ત પીઠમની પણ લીધી મુલાકાત. હવે જોઈએ સમાચાર વિગતવાર. પંજાબના પઠાણકોટ એરબેઝ ખાતે પરોઢિય આતંકવાદી હુમલો થતાં સમગ્ર દેશમાં ચિંતાનું મોજું પ્રસરી ગયું હતું. ઘટનામાં 5 આતંકી ઠાર મરાયા હતા. દિલ્હીમાં ઉચ્ચસ્તરીય બેઠકમાં સુરક્ષા સમીક્ષા પણ થઈ હતી. પ્રસ્તુત છે અહેવાલ. પંજાબમાં પઠાણકોટના એરફોર્સ સ્ટેશન ખાતે આજે પરોઢિયે 3:30 વાગે આતંકી હુમલો થયો હતો. અથડામણમાં 5 હુમલાખોર આતંકવાદી ઠાર મરાયા હતા. 6 સુરક્ષાકર્મી પણ ઘાયલ થયા હતા. સવારે 9 વાગ્યા સુધી અથડામણ ચાલતી રહી હતી. એરબેઝ પર હુમલો થયો હોવા છતાં કોઈ વિમાન કે હેલિકોપ્ટરને નુકસાન પહોંચ્યું નથી. આતંકવાદીઓ જૈશ એ મોહમ્મદ આતંકવાદી જૂથના હોવાનું મનાઈ રહ્યું છે. દિલ્હીના સાઉથ બ્લોકમાં સંરક્ષણ મંત્રી મનોહર પારીકરે સુરક્ષા સ્થિતિની સમીક્ષા માટે ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી હતી. બેઠકમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોવલ, સૈન્યની ત્રણેય પાંખના વડા તેમજ ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. એનઆઈએ ટીમ પણ પઠાણકોટ પહોંચી ચૂકી છે. કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહે જણાવ્યું હતું કે પાડોશી દેશ સાથે ભારત શાંતિપૂર્ણ સંબંધ ઇચ્છે છે, પરંતુ આતંકી હુમલાનો જડબાતોડ જવાબ અપાશે. પાકિસ્તાન હમારા પડોશી દેશ હૈ, હમ ચાહતે હૈ પાકિસ્તાન હી નહીં બલ્કિ સભી પડોશી દેશોં કે સાથ હમારે અચ્છે રિશ્તે હોને ચાહિયે. હમ શાંતિ ભી ચાહતે હૈ લેકિન ભારત કે ઉપર યદિ કિસી પ્રકાર કા ટેરરિસ્ટ અટેક હોગા તો હમ ઉસકા મુંહતોડ જવાબ ભી દેંગે. પંજાબના મુખ્યમંત્રી પ્રકાશસિંહ બાદલે પઠાણકોટની મુલાકાત લેતા જણાવ્યું હતું કે આતંકવાદી બહારથી આવે છે, સંબંધિત સરકારોએ તેમને નિયંત્રણમાં લેવા જોઈએ. કોંગ્રેસના રણદીપસિંહ સુરજેવાલાએ કહ્યું હતું કે પઠાણકોટમાં થયેલો હુમલો ઘણી ગંભીર બાબત છે અને સરકારે સમગ્ર બાબત પાકિસ્તાન સમક્ષ ઉઠાવવી જોઈએ. ઉધમપુર જમ્મુ કાશ્મીર, ઉસકે બાદ ગુરદાસપુર દીનાનગર ઓર અબ પઠાણકોટ મેં ये पिछले 6 महीने में पाकिस्तान से आए उग्रवादियों का तीसरा बड़ा आतंकी हमला है. पाकिस्तान की सरकार से आदरणीय मोदी जी को ये मामला टेकअप करना चाहिए. पाकिस्ताने पण पठाणकोट पर ना आतंकवादी हुमला ने वखोड़ी काढ्यो छे. पठाणकोट आतंकवादी हुमला ने पगले गुजरात सहित समग्र देश में तकेदारी ना पगला लेवाया छे. दूरदर्शन समाचार अमदावाद. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 2 દિવસના કર્ણાટક પ્રવાસે છે. પ્રવાસના પહેલા દિવસે આજે સાંજે તેઓ મૈસૂરમાં અવધૂત દત્ત પીઠમની મુલાકાત લઈ પૂજા અર્ચના આરતીમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે કર્ણાટકના રાજ્યપાલ વજુભાઈ વાળા હાજર રહ્યા હતા. એમણે સામાન્ય માનવીને બ્રહ્મ સાથે જોડવાના પીઠમના સ્વામીના પ્રયત્નોને બિરદાવ્યા હતા. શ્રી મોદીએ સુતુરમઠ ખાતે જગતગુરુ ડોક્ટર શિવરાત્રી રાજેન્દ્ર મહાસ્વામીના શતાબ્દી સમારોહમાં પણ હાજર રહી પ્રેરક સંબોધન કર્યું હતું. તેમણે આ સ્થળે નોલેજ રિસોર્સ સેન્ટરનો શિલાન્યાસ કર્યો હતો.
શ્રી મોદીએ પઠાણકોટમાં આતંકવાદીઓએ કરેલા હુમલાને નિષ્ફળ બનાવનાર સુરક્ષાદળના જવાનોને બિરદાવતા જણાવ્યું હતું કે માનવતાના દુશ્મનો ભારતનો વિકાસ જોઈ શકતા નથી. हिंदुस्तान की सैन्य शक्ति का एक महत्वपूर्ण अंग एयरबेस को उड़ा देने का प्रयास किया. मैं देश के सुरक्षा बलों को बधाई देता हूं कि दुश्मनों के उन इरादों को उन्होंने हाथ में मिला दिया. उनको सफल नहीं होने दिया और जिन जवानों ने शहादत की है उनकी शहादत को मैं नमन करता हूं और देशवासियों को मैं विश्वास दिलाता हूं कि हमारे सुरक्षा बलों में वो सामर्थ्य है कि दुश्मनों की कोई भी नापाक इरादों को उगते ही खत्म करने की वो ताकत रखते हैं. કેન્દ્રીય નાણામંત્રી અરુણ જેટલીએ સંસદના આગામી બજેટ સત્રમાં જીએસટી વિધેયક પસાર થવાની ફરી એકવાર આશા વ્યક્ત કરી છે. તેમણે દિલ્હીમાં આઈઆરએસના ટ્રેનિંગ લઈ રહેલા અધિકારીઓને સંબોધતા વધુમાં જણાવ્યું હતું કે જીએસટી બિલ પસાર થવામાં ઘણો વિલંબ થયો છે. સંસદની કાર્યવાહીને અવરોધીને રાજનીતિને વચ્ચે લાવી અડચણો ઊભી કરાઈ રહી છે. શ્રી જેટલીએ વધુમાં જણાવ્યું હતું કે મોટાભાગના રાજકીય પક્ષો વચ્ચે આ બાબતે વ્યાપક સહમતિ સધાઈ છે. નાણામંત્રીએ અધિકારીઓને ઈમાનદારીથી તથા નિષ્ઠાથી ફરજ બજાવવાનો અનુરોધ કર્યો હતો. યુ હેવ હ્યુજ નંબર ઓફ મોમેન્ટ્સ ઓફ સ્ટ્રગલ એન્ડ ઇન ધોઝ મોમેન્ટ્સ ઓફ સ્ટ્રગલ યુ મસ્ટ ઓલવેઝ પોઝિશન યોરસેલ્ફ ઇન અ મેનર where ethics and morality appears to be on your side. So always retain that moral high ground. પાટીદાર અનામત આંદોલન મામલે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. અનામત આંદોલન દરમિયાન હળવા ગુનાની થયેલ 74 એફઆઈઆરમાં પકડાયેલ 382 સામેના કેસ પડતા મૂકવાની જાહેરાત પ્રવક્તા મંત્રી નીતિનભાઈ પટેલે આજે ગાંધીનગરમાં કરી હતી. તેમણે જણાવ્યું કે આંદોલન દરમિયાન ધરપકડ કરાયેલ કુલ 1,750માંથી 1,736 હાલ જામીન પર મુક્ત છે. ગંભીર ગુનામાં સંડોવાયેલા માત્ર 14 જણા જ જેલમાં છે. હળવા ગુનાની છે જેમને જામીન મળી ચૂક્યા છે એવા જુદા જુદા વ્યક્તિઓ સામે પોલીસ કેસ પરત ખેંચવા અને રાજમાં આંદોલન પૂર્ણ થાય, બધા જ જ્ઞાતિ સમાજો હળીમળીને ગુજરાતની વિકાસ યાત્રામાં સામેલ રહે, ગુજરાતની પ્રગતિને વિકાસ સતત ગતિશીલતાથી આગળ વધે એ માટે પાટીદાર સમાજના અગ્રણીઓની એક મિટિંગ 31 તારીખે મુખ્યમંત્રીશ્રી સાથે યોજવામાં આવી હતી. આ મિટિંગમાં લગભગ 70 કરતાં વધુ પાટીદાર અગ્રણીઓ જુદા જુદા વિસ્તારોમાંથી સમગ્ર રાજ્યમાં જુદા જુદા ક્ષેત્રમાં શિક્ષણ, ધર્મ ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, સમૂહ લગ્ન અથવા સેવાકીય પ્રવૃત્તિઓ જેઓ કરે છે એવા અગ્રણીઓની આ મિટિંગમાં મુખ્યમંત્રીશ્રી સાથે 2.5 કલાક સુધી ચર્ચા વિચારણા થયેલી. આ મિટિંગમાં પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા મુખ્યમંત્રીશ્રી સમક્ષ રજૂઆત કરવામાં આવેલી ને વિનંતી કરવામાં આવેલી કે રાજ્ય સરકાર ઉદારતાથી આ આંદોલનને પૂર્ણ કરવા માટે હકારાત્મક અભિગમ અપનાવે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આજે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ખાતે મધ્ય ગુજરાતના 9 જિલ્લાઓના રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. તેઓએ ખેતીવાડી, પશુપાલન તથા બાગાયત સહિતના વિભાગોની વિકાસ યોજનાઓના લાભાર્થીઓને રૂપિયા 3.31 કરોડની સાધન સહાયનું વિતરણ કર્યું હતું. મુખ્યમંત્રીએ ખેતીને વધુ વળતરયુક્ત બનાવવા, નવી જાતના પાકો તથા બિયારણોને તથા ટપક સિંચાઈ પદ્ધતિને અપનાવવા ખેડૂતોને અનુરોધ કર્યો હતો.
તેમણે જણાવ્યું હતું કે ગ્લોબલ વોર્મિંગ સહિતના કારણોસર જગત જ્યારે પાણીની તંગી અનુભવી રહ્યું છે ત્યારે ખેડૂતો ટપક તથા ફુવારા સહિતની પાણીની તથા ખેતી ખર્ચ બચાવતી સૂક્ષ્મ પિયત અપનાવે તે અત્યંત જરૂરી છે. મુખ્યમંત્રીએ દેવગઢ બારીયામાં 5 કરોડના ખર્ચે નિર્માણ પામેલી અદ્યતન સુવિધા સજ્જ 150 પથારીવાળી જે ચૌહાણ સરકારી હોસ્પિટલનું પણ લોકાર્પણ કર્યું હતું. સરકાર ગમે તેની હોય, પંચાયત ચાહે કોંગ્રેસ હોય ચાહે ભાજપ કે પણ રાજ્ય સરકાર તરફથી કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં નહીં આવે, મિત્રો હું આ તમને વચન આપું છું. કર્ણાટકમાં દેશનું પહેલું ધુમાડા રહિત ગામ બન્યા બાદ હવે ગુજરાતના ગોવિંદપુરા ગામને દેશના બીજા ધુમાડા રહિત ગામ બનવાનો અવસર મળ્યો છે. દેશના મોટાભાગના ગામમાં આજે પણ લાકડા અને કોલસા સળગાવીને રસોઈ થઈ રહી છે, ત્યારે ગુજરાતના ગામમાં ઘરે ઘરે એલપીજીનું જોડાણ છે. જોઈએ અહેવાલ. ઉત્તર ગુજરાતના મહેસાણાનું આ ગોવિંદપુરા ગામ ધુમાડા રહિત બનતા દેશભરમાં જાણીતું થઈ ગયું છે. કડી તાલુકાના નાનકડા ગામના લોકોના સઘન પ્રયાસોથી આ સિદ્ધિ હાંસલ થઈ શકી છે. અત્યાર સુધી રસોઈ ચૂલા પર થતી અને ધુમાડાને કારણે પ્રદૂષણ ફેલાતું, પણ હવે ચૂલાનું સ્થાન એલપીજી લઈ લેતા ધુમાડાના નામે મોટું મીંડું જ જોવા મળે છે. ગામવાળા દરેક વ્યક્તિએ મળી એવો સંકલ્પ કર્યો કે આપણે ગામને પ્રદૂષણ મુક્ત કરવું છે, તો આપણે દરેક ઘરે એલપીજી કનેક્શન લઈ લઈએ, તો અમારા ગામના દરેક ઘરના દરેક સભ્ય સાથ અને સહકાર આપી દરેકે ઘર ઘરે એલપીજી કનેક્શન લઈ લીધું છે અને અત્યારે હવે કોઈ લાકડા બારતા નથી, ધુમાડો કરતા નથી અને અમારું ગામ પ્રદૂષણ મુક્ત કરી દીધું છે. અમે માત્ર 600 લોકોની વસ્તી ધરાવતા ગોવિંદપુરામાં 60 જેટલા પરિવારો મજૂરી કરીને ગુજરાન ચલાવે છે. પહેલા રેશનમાંથી મળતા કેરોસીનની મદદથી રસોઈ બનાવાતી હતી. કેરોસીન અને લાકડા સળગાવાતા ઉત્પન્ન થતો ધુમાડો મહિલાઓના આરોગ્ય પર ઘણી વિપરીત અસર પાડતો, છતાં વર્ષોથી આજ પરંપરા ચાલી રહી હતી. જો કે હવે લોકો પ્રદૂષણ અંગે જાગૃત થતા એલપીજીના વપરાશ તરફ વળ્યા છે. ગામમાં સર્વે હાથ ધરવામાં આવ્યો અને એના પરથી સર્વે પછી એમણે ગામને સ્મોકલેસ વિલેજ તરીકે જાહેર કર્યું છે. અમે બધી મહિલાઓએ ભેગા મળીને નિશ્ચય કર્યો છે કે અમે ગેસનો જ ઉપયોગ કરશું, જે કરીને ગામમાં ધુમાડો નહીં થાય અને અમે બધા પ્રદૂષણથી મુક્ત અને સ્વસ્થ જીવન જીવી શકશું. અત્યારે અમારા ગામની અંદર 100% ગેસ કનેક્શન થઈ ગયા છે અને અમારા ગામમાં હવે ધુમાડો નામથી થતો નથી. મફતમાં મળતા લાકડા અને કેરોસીનથી ચૂલો સળગાવવો સસ્તો તો પડતો, પણ તેના કારણે ફેલાતું પ્રદૂષણ અને તેની આરોગ્ય પર થતી વિપરીત અસર સરવાળે ઘણી મોંઘી સાબિત થતી હોય છે. આ વાત ગામ લોકોને સમજાઈ જતા તેમણે જૂની ઘરેડ છોડીને એલપીજી અપનાવવાનું પડકારજનક કામ ઉપાડી લીધું હતું. જોત જોતામાં ગામમાં સફળતા મળી અને ગોવિંદપુરા બની ગયું ગુજરાતનું પહેલું અને દેશનું બીજું ધુમાડા રહિત ગામ. દૂરદર્શન સમાચાર માટે મહેસાણાથી પ્રવીણ સોલંકીનો રિપોર્ટ. અમદાવાદમાં ઇન્ડિયન રેલવે કેટરિંગ એન્ડ ટુરિઝમ કોર્પોરેશનનું દેશનું પ્રથમ બેઝ કિચન અમદાવાદ રેલવે સ્ટેશન પર શરૂ કરાયું છે, જેમાં ઓનલાઈન ઓર્ડર કરનાર પેસેન્જરને ભોજન તેમજ નાસ્તાની સુવિધા મળી રહેશે. એટલું જ નહીં, હાર્ટ અને ડાયાબિટીસના દર્દીઓનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. તેઓના માટે સુગર ફ્રી અને કેલરી ફ્રી ભોજનની સુવિધા કરાઈ છે, તો રાજધાનીના મુસાફરો માટે પણ વેજ નોનવેજ જમવાનું અને નાસ્તાઓ તૈયાર કરાશે. આ સુવિધાનો લાભ લેવા માટે IRCTCની વેબસાઇટ www.ecatering.irctc.co.in પર ઓનલાઈન બુકિંગ કરાવવાનું રહેશે. તેની સાથે જ ફૂડ ઓન ટ્રેક મોબાઈલ એપ પરથી નંબર મેળવીને કોલ કરી ઓર્ડર નોંધાવી શકાશે. મુસાફરોએ તેમનો ઓર્ડર સવારે 8 થી રાતના 8 દરમિયાન ઓછામાં ઓછા 2 કલાક પહેલા નોંધાવવાનું રહેશે. જો ભી ટ્રેન અમદાવાદ સે પાસ હો રહી હૈ ઉનકે લિયે ઉપલબ્ધ કરાયા જા રહા હૈ. ઇસ મેન્યુ મે સબસે વિશેષ ધ્યાન રખા ગયા હૈ કે જો પેશન્ટ હૈ હાર્ટ કે ડાયાબિટીસ કે યા જો ભી પેસેન્જર થોડા ભી હેલ્થ કોન્શિયસ હૈ ઉસકે લિયે ઓલિવ ઓઇલ મે ટોસ કી હુઈ સબ્જી, સૌતે કી હુઈ સબ્જી, મલ્ટીગ્રેન આટે કી રોટી, બ્રાઉન રાઈસ સર્વ કિયા જા રહા હૈ. હેલ્થ કો ધ્યાન મે રખતે હુએ સ્પ્રાઉટેડ બીન ઓર ગ્રીન સેલેડ કી ભી ચોઇસ દી જા રહી હૈ. સુરતની 84 વિધાનસભા બેઠકની 21 જાન્યુઆરીએ યોજાનારી પેટા ચૂંટણી માટે ભાજપ તરફથી ઝંખનાબેન પટેલે આજે બપોરે ઉમેદવારીપત્ર ભર્યું હતું. 84ના ભાજપના ધારાસભ્ય રાજા પટેલનું ડેન્ગ્યુને કારણે નિધન થતાં આ બેઠક ખાલી પડી હતી.
રાજા પટેલના પુત્રી ઝંખના પટેલને ભાજપ તરફથી ટિકિટ આપવામાં આવી છે. તેમણે પોતાના ટેકેદારો સાથે ઢોલ નગારા સહિત કચેરીએ જઈ ઉમેદવારી પત્ર ભર્યું હતું. કોંગ્રેસ પક્ષ તરફથી હજી સુધી કોઈને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા નથી. ઉમેદવારી નોંધાવવાનો અંતિમ દિવસ 4 જાન્યુઆરી છે. બેઝિકલી મારે એ લોકોના એની પર મારે પ્રૂફ કરીને બતાવવાનું છે કે મારે શું કરવું જોઈએ, પાર્ટી માટે હું શું કરી શકું. ફાધરે જે કામ કર્યા છે એ બદલ એમાંથી ઘણા બાકી રહી ગયેલા છે એ પૂરા કરવા છે. એન્ડ બીજું કે જે લોકોનો અમુક સાંભળી અને આપણે જે કરવું હોય એ લોકોએ જે એ લોકોની જે માંગ હોય એને પૂરું કરવું છે. અને જે ભારતીય જનતા પાર્ટી કે સોંપે આપણને કામ કે આપ આ કામ છે. અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે આરોગ્ય રાજ્યમંત્રી શંકરભાઈ ચૌધરીએ આજે અદ્ભુત અને નયનરમ્ય ફ્લાવર શોને ખુલ્લો મૂક્યો હતો. રિવરફ્રન્ટ ખાતે સરદાર બ્રિજ અને આંબેડકર બ્રિજ વચ્ચે 65,000 ચોરસ મીટરના વિશાળ વિસ્તારમાં વિવિધ રંગબેરંગી ફૂલોની 750 ઉપરાંત જાતોના 3 લાખ ઉપરાંત રૂપાઓનું પ્રદર્શન કમ વેચાણ યોજાયું છે. આજથી 8 જાન્યુઆરી સુધી યોજાનાર પ્રદર્શનને ખુલ્લું મૂકતા શ્રી ચૌધરીએ જણાવ્યું હતું કે શહેરને પ્રદૂષણ મુક્ત, સ્વચ્છ તથા હરિયાળું બનાવવા, લોકોમાં જાગૃતિ કેળવવામાં ફૂલ પ્રદર્શન પ્રેરણારૂપ બનશે. મેયર ગૌતમભાઈ શાહે છેલ્લા 4 વર્ષથી પ્રતિવર્ષ યોજાતા ફૂલ પ્રદર્શનનો ગત વર્ષે 10 લાખ લોકોએ લાભ લીધો હોવાનું જણાવ્યું હતું. મુલાકાતીઓ પણ ફ્લાવર શોની મુલાકાત લઈ ખુશ જણાતા હતા. સુવિધાપૂર્ણ અમદાવાદ બને તેવું સપનું જે મોદી સાહેબનું હતું તે અમદાવાદ સુંદર પણ બને અને માત્ર કોર્પોરેશન જ કામ કરે તેટલા પૂરતું નહીં પરંતુ પબ્લિકની પણ પાર્ટિસિપેટ થાય એટલે અહીંયા પ્રદર્શનની સાથે સાથે કેટલાક પ્રાઇવેટ નર્સરીવાળા મિત્રો એ પ્લાન્ટનું સેલિંગ પણ કરે છે. ધીમે ધીમે અમદાવાદ પોતે ફૂલ ઘરની અંદર રાખી સુશોભિત કરે, અમદાવાદને સુંદર બનાવે તે માટેનો કન્સેપ્ટ જે મોદી સાહેબે ચાલુ કર્યો હતો એ દિન પ્રતિદિન કોર્પોરેશન તેને આગળ વધારી રહ્યું છે. વડોદરાથી હું આવ્યો છું પહેલા જ દિવસે જોવા માટે અને ઘણું સારું છે અહીંયા આગળ. અમે 2-3 વસ્તુઓ ઓર્ગેનિક વસ્તુ બાય પણ કરી. ફ્લાવર શો તો મને મારો ફેવરિટ છે, મારું એકદમ મને ખૂબ જ ગમે છે અને હું દર વખત અહીંયા જ્યારે હોય છે ત્યારે હું અહીંયા આવું છું ફેમિલી સાથે અને અહીંયાથી ઘણા બધા ફ્લાવર્સ અમે લેતા હોઈએ છીએ. પોરબંદરની શ્રી સ્વિમિંગ ક્લબ દ્વારા રાજ્ય અને રાષ્ટ્રકક્ષાની 3 સ્પર્ધાનો ધમાકેદાર આરંભ થઈ ગયો છે. આ 2 દિવસીય સ્પર્ધાના પ્રથમ દિવસે આજે રાજ્યના કુલ 200થી પણ વધુ તરવૈયાઓએ આ રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ 3 સ્પર્ધામાં દરેક તરવૈયાઓએ ધસમસતા દરિયાના પાણીમાં તરીને પાર કરવાની હોય છે, જેમાં દરિયામાં સ્વિમિંગ કરીને તરવૈયાઓએ રોમાંચ અનુભવ્યો હતો અને સ્પર્ધાની સાથોસાથ આનંદ પણ મેળવ્યો હતો. તો આ વખતની સ્પર્ધામાં પ્રથમ વખત સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા માન્યતા મળતા આયોજકો અને સ્પર્ધકોમાં અતિ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાષ્ટ્રીય કક્ષાની 3 સ્પર્ધા આવતીકાલે યોજાશે. આજે સ્ટેટ લેવલની કોમ્પિટિશનનું આયોજન થઈ રહ્યું છે. આની અંદર સમગ્ર ગુજરાતમાંથી પાર્ટિસિપન્ટ્સ દરિયામાં ધસમસવા તૈયાર થઈ ચૂક્યા છે. પૂલથી બહુ ડિફરન્ટ છે કારણ કે વેવ્સ આવી શકે છે કોઈ બી ટાઈમ અને તમને સમજ ના પડે બટ મજા ઓવરઓલ બહુ આવે. જૈન સંપ્રદાયના નિયમો અને જીવનશૈલીથી પ્રભાવિત તેનો અભ્યાસ કરવા ફ્રાન્સ અને યુરોપના 20 જેટલા ડોક્ટરો જૂનાગઢથી મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેઓએ દીપરત્ન સાગર મુનિની મુલાકાત લઈ કઠોર તપશ્ચર્યાની સાથે અન્નજળનો ત્યાગ કરી જીવનલીલા સંકેલી લેવાનો દ્રઢ સંકલ્પ અને આજીવન જીવદયા રાખવી જેવા કઠિન નિયમો કેવી રીતે તબીબી વ્યવસાયમાં ઉપયોગી થઈ શકે તે સમજણ મેળવી હતી. દીપરત્ન સાગરજી મુનિએ આ મુલાકાત ઇન્ટરનેટને આભારી છે તેવું જણાવ્યું હતું. એમનો બેઝ અહિંસા પ્રધાન જે ધર્મ છે એ જાણવો અને એનો કઈ રીતે આપણે અમલ કરી શકીએ, કારણ કે વિશ્વ શાંતિમાં અહિંસા ધર્મ એ મુખ્ય છે અને કોન્ટેક્સને કારણે એને એમ થયું કે ભાઈ આપણે ડાયરેક્ટલી આ સંતને મળીને આપણે પૂછીએ કે
કે અમે જે તરફ જવા માંગીએ છીએ એ રસ્તામાં તમે કઈ રીતે મદદરૂપ થઈ શકશો? We want to learn about non-violence mostly because in our work in Western Europe we think that maybe sometimes medicine can be violent because people ask us so much medicine, much medicalization, and sometimes this medicine can be sort of violent. So we want to learn and cross and share the cultures and the knowledge about this. અને હવે ફરી જિલ્લે જિલ્લે યોજાયેલ કૃષિ મહોત્સવના સમાચારો નિહાળીએ સંક્ષિપ્તમાં. આણંદના સોજિત્રા તાલુકાના અંબોવડા ગામે કૃષિ મહોત્સવ યોજાયો હતો, જેમાં કૃષિ અને પશુપાલન અંગે ખેડૂતોને માર્ગદર્શન આપવાની સાથે વિવિધ કૃષિ પેદાશોનું પ્રદર્શન સહ વેચાણનું આયોજન પણ થયું હતું. વિસાવદરની ખેત ઉત્પાદન બજાર સમિતિ ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો. કૃષિ રાજ્યમંત્રી જશા વારડની અધ્યક્ષતામાં યોજાયેલા મહોત્સવમાં રવિ કૃષિ પાકના વાવેતર, પાક સંરક્ષણ અને પાક ઉત્પાદન અંગે ખેડૂતોને માર્ગદર્શન અપાયું હતું. કલોલનો તાલુકા કક્ષાનો કૃષિ મહોત્સવ વેજલપુરના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે યોજાઈ ગયો. રાજ્યના આદિજાતિ વિકાસમંત્રી કાંતિભાઈ ગામિતના હસ્તે 27 ખેડૂત લાભાર્થીઓને રૂપિયા 5 લાખથી વધુની કૃષિ સહાય અપાઈ હતી. રાજપીપળામાં સાગબારા ખાતે તાલુકા કક્ષાના કૃષિ મહોત્સવમાં ધારાસભ્ય મોતીસિંહ વસાવા અને કૃષિ મહોત્સવ વીજ ગુદામ અલીકરણ સમિતિના વડા કૌશિક પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખેતીની આધુનિક પદ્ધતિઓની મદદથી ઓછા ખર્ચે પાક મેળવવા અંગે ખેડૂતોને માર્ગદર્શન અપાયું હતું. રાજ્યના કાયદામંત્રી પ્રદીપસિંહ જાડેજાના વડપણ હેઠળ અમદાવાદ જિલ્લાનો કૃષિ મહોત્સવ યોજાયો હતો, જેમાં ખેડૂતોને ખેતી સહાયના ચેકોનું વિતરણ કરાયું હતું. ભાવનગરના પાલીતાણા ખાતે કૃષિ મહોત્સવ યોજાઈ ગયો. મહોત્સવમાં ખેડૂતો અને પશુપાલકોને સાધન સહાયની સાથે કૃષિ અંગેનું માર્ગદર્શન અપાયું હતું. મહોત્સવમાં કૃષિ પેદાશોના પ્રદર્શન અને વેચાણનું આયોજન કરાયું હતું. દાહોદના ઝાલોદ ખાતે ગૃહ રાજ્યમંત્રી રજનીભાઈ પટેલની અધ્યક્ષતામાં તાલુકા કક્ષાનો કૃષિ મહોત્સવ યોજાયો હતો. મહોત્સવમાં ખેડૂત ભાઈ બહેનોને સહાયના ચેકનું વિતરણ કરાયું હતું. મહેસાણાના જોટાણા ખાતે મહેસૂલ રાજ્યમંત્રી નીતિનભાઈ પટેલની ઉપસ્થિતિમાં કૃષિ મહોત્સવ યોજાઈ ગયો. કાર્યક્રમમાં ખેડૂતોને સાધન સહાય વિતરણની સાથે કૃષિ અંગેનું માર્ગદર્શન પણ અપાયું હતું. મોરબી ખાતે જિલ્લા કૃષિ અધિકારીની અધ્યક્ષતામાં કૃષિ મહોત્સવ યોજાયો હતો, જેમાં ખેતી, પશુપાલન અને બાગાયત અંગે ખેડૂતોને માર્ગદર્શન અપાયું હતું. અમરેલીના લાઠી ખાતે પણ રવિ કૃષિ મહોત્સવ યોજાઈ ગયો. કૃષિ રાજ્યમંત્રી ગોવિંદભાઈ પટેલ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં લાભાર્થી ખેડૂતોને સહાય ચેક અને મંજૂરી પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના કોપરેલી ગામે રાજ્યના સ્પીકર ગણપતભાઈ વસાવાની ઉપસ્થિતિમાં રવિ કૃષિ મહોત્સવ યોજાઈ ગયો. 107 લાભાર્થીઓને રૂપિયા 28.12 લાખના સહાય ચેક અને મંજૂરી પત્રો એનાયત થયા હતા. ભરૂચ ખાતે પણ ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલ કૃષિ મહોત્સવમાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. લાભાર્થીઓને સહાય ચેક અને મંજૂરી પત્રો એનાયત થતા ખુશાલી વ્યાપી હતી. જૂનાગઢ જિલ્લાના માણાવદર ખાતે યોજાયેલા કૃષિ મહોત્સવમાં પણ ખેડૂતોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. કૃષિ મેળામાં વિવિધ સ્ટોલ્સ ઊભા કરીને આધુનિક ખેતી વિષયક નિદર્શન પણ થયું હતું. નવસારી જિલ્લામાં પણ ખેરગામ સહિત 2 સ્થાને વનમંત્રી મંગુભાઈ પટેલની ઉપસ્થિતિમાં કૃષિ મહોત્સવ યોજાયો હતો. તજજ્ઞોએ ખેડૂતોને આધુનિક ખેતી અંગે માર્ગદર્શન આપ્યું હતું, તેમજ લાભાર્થીઓને સહાય ચેકનું વિતરણ પણ થયું હતું. વલસાડ ખાતે યોજાયેલા કૃષિ મહોત્સવમાં ખેડૂતોએ ખેતી વિષયક પ્રદર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે લાભાર્થીઓને સહાય ચેક અને મંજૂરી પત્રોનું વિતરણ પણ થયું હતું. સુરેન્દ્રનગર ખાતે આયોજિત કૃષિ મહોત્સવમાં ખેડૂતોને રોપા તેમજ લાભાર્થીઓને સહાય ચેક અને મંજૂરી પત્રોનું વિતરણ થયું હતું. સાબરકાંઠા જિલ્લાના હરસોલ ગામે પણ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી રમણલાલ વોરાની ઉપસ્થિતિમાં કૃષિ મહોત્સવ સંપન્ન થયો. લાભાર્થીઓને વિનામૂલ્યે 7 બારના ઉતારા તેમજ સહાય ચેકનું થયું વિતરણ. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં આવેલું શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય આજુબાજુના ગામોના માછીમારો, અગરિયાઓના બાળકો તથા અનાથ બાળકો માટે આશીર્વાદરૂપ બની રહ્યું છે. અહીં ભણતર સાથે સંગીત, કમ્પ્યુટર, ગોબર ગેસ લેબોરેટરી જેવા સાધનો અંગેની તાલીમ મળે છે.
સાથે સાથે દૂધ તથા પૌષ્ટિક આહાર પણ મળે છે. બાલિકાઓની ખુશીથી તેઓના વાલીઓ પણ રાજીના રેડ થયા છે. વર્ષ 2006 થી ચાલુ થયેલા આ બાલિકા વિદ્યાલયમાં પ્રારંભમાં 30 બાળકો હતા, આજે તેમાં ઘણો વધારો થયો છે. પછાત તથા આદિવાસી, લઘુમતી, પક્ષીપંચની કોમોના બાળકોને અહીં શિક્ષણ તથા શિક્ષણેતર પ્રવૃત્તિઓનો લાભ મળે છે. પીપાવાવ પોર્ટ તરફથી ઘણા સાધન સગવડ પૂરા પડાયા છે. ઈડર ખાતે નિઃશુલ્ક વિકલાંગ કેમ્પ યોજાઈ ગયો, જેમાં 70 જેટલા વિકલાંગોને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદની ઈડર શાખા ભુલેશ્વર આશ્રમ ઈડર વિકલાંગ પરિષદના ઉપક્રમે યોજાયેલ કેમ્પમાં આદિવાસી વિકલાંગોને કૃત્રિમ આખા પગ, ટ્રાઇસિકલ, કેલિપર્સ વગેરેનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. ગૃહરાજ્યમંત્રી રજનીકાંત પટેલે વિકલાંગો માટે ઉદાર હાથે સહાય કરતી સંસ્થાઓ તથા વ્યક્તિઓનો આભાર માન્યો હતો. ભારત વિકાસ પરિષદના નિકેશ સંકેશ્વરાએ સંસ્થાની પ્રવૃત્તિઓનો ખ્યાલ આપ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના સનાલી ગામ ખાતે ભારત સરકાર પુરસ્કૃત અનુસૂચિત જનજાતિ કેન્દ્ર સંચાલિત કન્યા શિક્ષણ સંકુલ ગ્રાન્ટના અભાવે બંધ પડવાની સ્થિતિમાં આવી પડ્યું છે. દર વર્ષે આ શિક્ષણ સંકુલ માટે ભોજન, નિવાસ, પહેરવેશ, રમતગમત તથા સ્ટાફ વગેરે માટે વર્ષે 25 લાખની ગ્રાન્ટ મળતી હતી. છેલ્લા 3 વર્ષથી બિલકુલ ગ્રાન્ટ ચૂકવાઈ નહીં હોવાથી આ કટોકટી ભરી સ્થિતિ સર્જાઈ છે. જિલ્લા તકેદારી કચેરી તથા મદદનીશ કમિશનરે 3 વર્ષથી ગ્રાન્ટ નહીં ચૂકવાઈ હોવાનું કબૂલ કર્યું હતું. ઉચ્ચકક્ષાએ કરાયેલી રજૂઆત છતાં દિલ્હી સ્તરેથી કોઈ જવાબ મળ્યો નથી. રાજપીપળાના હરસિદ્ધિ માતાનો 416મો પ્રાગટ્ય દિન તાજેતરમાં યોજાઈ ગયો. રાજવી પરિવારના કુળદેવી ગણાતા હરસિદ્ધિ માતા ઉજ્જૈનથી રાજપીપળા 1657માં બિરાજ્યા હોવાની કિંવદંતી છે. પ્રાગટ્ય દિન નિમિત્તે ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. સવારથી મોડી સાંજ સુધી ચાલેલી પ્રદક્ષિણામાં શ્રદ્ધાપૂર્વક ઉમટેલા ભાવિકોએ મનોકામના પૂર્ણ કરવાના આશીર્વાદ પણ માંગ્યા હતા. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય આરતી અને આતશબાજીથી પ્રાગટ્ય મહોત્સવ ઉજવાયો હતો. દૂર દૂરથી ગુજરાત રાજ્ય, મહારાષ્ટ્ર, એમપી, યુપી બધા રાજ્યોથી ભક્તો હજારોની સંખ્યામાં ફેરા ફરવા આવે છે, પ્રદક્ષિણાઓ કરે છે ને ખૂબ લાભ મેળવે છે. 31મી ડિસેમ્બર છે, હરસિદ્ધિ માતાના પ્રાગટ્ય દિવસ છે. અમે ઘણી બુહારીથી આવીએ છીએ, માતાજીને ખૂબ શ્રદ્ધાપૂર્વક નમો વંદન કરીએ છીએ. શ્રદ્ધાળુઓ ખૂબ દૂર દૂરથી માતાજીના દર્શન કરવા માટે આવે છે. હરસિદ્ધિને 415 વર્ષ પૂરા થઈ સુરમાં પ્રવેશે છે. દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે અને પાછા પૂરી કરી જાય છે. માની અંદર શ્રદ્ધા રાખીને એટલે પ્રદક્ષિણાનો બહુ મહિમા છે. હજારોની સંખ્યામાં લોકો માતાજીની પ્રદક્ષિણા કરે છે. અને હવે જોઈએ હવામાન સમાચાર. સાથે જ ન્યૂઝ ફોકસ કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. શુભરાત્રી.